હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે ક્લિયર? હા પ્રભુજી. ઓકે, મંગલાચરણની સાથે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપતિકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધાન કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिन् इति नामिने. नम आचार्य पदाय निताय कृपा प्रदायिने गौरकथा धाम दया नगर गाम तारिणे. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे राम हरे राम हरे राम राम हरे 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 कृष्ण सर्वाने. प्रभुजी. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. स्लाइड विजिबल છે ને? हाँ हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण सर्वेने. हाँ प्रभुजी. हाँ प्रभुजी. આજે અધ્યાય 2 ગીતાનો સારાંશ છે ને, ગીતાનો સાર એટલે ભગવદ ગીતાનું જે મહત્વનું છે ને બધું આપણને આજે ખબર પડી જવાની છે, જે આપણા ભૌતિક જીવનમાં બહુ જરૂરી છે. અત્યાર સુધી આપણને ઘણી બધી એવી બાબતો ખબર નહોતી. આપણે કોણ છીએ, આપણે અહીંયા શા માટે આવેલા છીએ, શું કરી રહ્યા છીએ, કઈ જ ખબર નથી. આપણને ખબર છે કે આપણને ખાલી એટલું ખબર છે કે આપણો જન્મ થયો છે અને હવે આપણે આપણું કરિયર કરવાનું છે, અથવા તો આપણે આપણી જીવન જીવવાની જે શૈલી છે એ સુધારવાની છે, એટલું જ આપણને ખબર છે. અને એનાથી વધારે આપણને કશું જ ખબર નથી. પણ જ્યારે આપણે ભગવદ ગીતાને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ અને એમાં જ્યારે બીજો અધ્યાય આવે છે તો આપણને ઘણી બધી બાબતો ક્લિયર થઈ જાય છે. આપણા અંદર એક અહંકાર તૈયાર થયેલો હોય છે, જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું કે હું મારું એવું બધું જે કરતા હોઈએ છીએ આપણે, કે આ મારું છે, મને જોઈએ છે, મારા લીધે છે, મારી માટે છે. પછી એ પ્રોપર્ટી હોય કે બીજી કોઈ બાબત હોય, આપણે જે મારું મારું કરતા હતા ને એ આજે આપણને ખબર પડશે કે આપણું શું છે ને શું નથી. બહુ મહત્વનું છે અધ્યાય. નોટ પેન સાથે રાખજો. આપણે અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે ગઈકાલના અધ્યાયનું થોડુંક રિવિઝન કરી લેશું. અર્જુનજી ગઈકાલે યુદ્ધના મેદાનમાં ઊભા હતા. બંને સૈન્યની વચ્ચે રથને લાવીને ઊભો કર્યો અને નિહાળતા હતા કે સામે પક્ષે કોણ કોણ છે અને આપણી પાસે કોણ કોણ છે. જ્યારે આ બધું નિહાળે છે ત્યારે એમની એવી પરિસ્થિતિ નિર્માણ થાય છે કે કન્ફ્યુઝનની સ્થિતિ નિર્માણ થઈ જાય છે કે મારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, અને યુદ્ધ કરવાની ના પાડી દે છે. શું કામ યુદ્ધ કરવાની ના પાડે છે? તો એના 5 કારણો આપણે જોયા કે કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય હતો,
કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. પાંચમું કારણ સૌથી મહત્વનું છે કે નિર્ણય લેવાની ક્ષમતા નહોતી એમની પાસે એ સમય પર. એ જે સિચ્યુએશન હતી એવી હતી કે ત્યારે નિર્ણય લઈ શકતા ન હતા. અને આજે એ જ જે 5 કારણો છે એના આન્સર આપણને આજના અધ્યાયમાં આપણને મળવાના છે. તો 11 થી 30 જે શ્લોક છે એમાં આપણને જ્ઞાન મળે છે કે આપણે શરીર નથી, તો આપણે કોણ છીએ એ પણ આપણને ખબર પડશે. બીજું છે કોઈ આનંદ નથી, તો 31 થી લઈને 37 ના જે 7 શ્લોક છે, આ 7 શ્લોકમાં આપણને ખબર પડશે સ્વર્ગ કે રાજ્ય, આ બંનેમાંથી વધારે શું શ્રેષ્ઠ છે. રાજ્ય એટલે આ ભૌતિક જગત, અને સ્વર્ગ એટલે આપણને બધાને ખબર છે. આજે ડિટેલ્સમાં આપણને જ્યારે અધ્યાય આપણે સમજશું ત્યારે આપણને ખબર પડશે. પાપનો ભય, તો કઈ પ્રવૃત્તિ કરવાથી પાપનો ભય હોતો નથી. ચોથું છે કૌટુંબિક પરંપરાનો નાશ, તો વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનવું જરૂરી છે. વર્ણશંકર શું છે એ પણ આપણે સમજશું. અને પાંચમું સૌથી મોટું કારણ છે અનિર્ણયતા, જે નિર્ણય લેવાની જે ક્ષમતા છે એ ખોઈ બેસે છે. દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા. શું કામ કીધું છે પ્રભુની સેવા કરવું એ પણ આપણને આજના અધ્યાયમાં ખબર પડી જશે. આજનો અધ્યાય ખૂબ મહત્વનો છે. ન સમજાય તો તમારે ક્વેશ્ચન કરવાના છે, ચેટ બોક્સમાં પણ લખવાનું છે. ઉમંગ જોશી, ઉમંગ પ્રભુજી હેન્ડ રેસ છે, કઈ કેવું છે તમારે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, મારે એક પ્રશ્ન છે. બોલો પ્રભુજી. પ્રભુજી, કાલ તમે ઓલું ક્વિઝ નું કીધું હતું ને, મારે ક્વિઝ ખુલતી નથી. ઓકે પ્રભુજી, આપણે લાસ્ટમાં આપણે એની ચર્ચા કરશું અને હું તમને બતાડી દઈશ કેવી રીતે ઓપન કરવાની. ઓકે ઓકે પ્રભુજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. તો અર્જુનજીએ યુદ્ધ કરવાની જ્યારે ના પાડી તો એના 5 કારણો આપ્યા હતા. આપણે જોઈ ગયા છે એટલે આપણે એની ચર્ચા ફરી પાછા કરશું નહીં. આજનો અધ્યાય થોડો મોટો છે, સમજવા જેવો અધ્યાય છે અને ખૂબ મહત્વનું છે. અર્જુને યુદ્ધ કરવાના જે 5 કારણો આપ્યા હતા એ આ પ્રમાણે હતા: કરુણા, કોઈ આનંદ નથી; પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણાયકતા, નિર્ણય લેવાની ક્ષમતા એમની ખોવાઈ ગઈ છે. અધ્યાય 1 અને 2 વચ્ચેનું જોડાણ. તો હવે પહેલો અધ્યાય અને બીજા અધ્યાયમાં શું જોડાણ છે એ આપણે અહીંયા સમજીએ કે અગાઉના પ્રકરણમાં સંજયે નિષ્કર્ષ કાઢ્યું હતું કે અર્જુન યુદ્ધ કરવા માટે ઈચ્છા ધરાવતો ન હતો. શું સિચ્યુએશન હતી? યુદ્ધ કરવાની ના પાડી રહ્યા છે. કોણ? તો કે અર્જુન. તેનાથી ધૃતરાષ્ટ્રને આનંદ થયો કે પાંડવો રાજ્યનો ત્યાગ કરશે. જો આપણે કાલે એ લોકોની માનસિકતા જોઈ ગયા હતા કે કેવી માનસિકતા હતી, તો એક તો હતું બીજાનું, પોતે કહીએ ને આપણે કે એના પર કબજો કરીને બેસ્યા હતા. અને એમાં પણ અભી શું કરતા હતા કે કેવી રીતે આ યુદ્ધને એવી રીતે તૈયારી કરીએ કે એ લોકો હારી જાય અને આપણે જીતી જઈએ, એવું ધૃતરાષ્ટ્રના મનમાં હતું. અને દુર્યોધન પણ એની માનસિકતા આપણે જોઈ. પોતે સક્ષમ નથી તો કેવી રીતે બીજાને ભડકાવે છે અને સક્ષમ કરવા લગાડે છે કે યુદ્ધ કરો તમે, છે ને. અને આપણે તખ્ત જીવિતા પણ જોઈ ગયા કે મારું મારું કરે છે, તો એ પણ બધી બાબતો અહંકારને પાત્ર થાય છે. તો અહીંયા જોઈએ આપણે તો સંજયજી જે પ્રમાણે કહી રહ્યા હતા એનાથી ધૃતરાષ્ટ્રજીને આનંદ થઈ રહ્યો હતો કે હવે તો અર્જુનજી જો આખા એમાં મેન કોણ હતું? તો કે અર્જુન. ધનુર્ધારી અર્જુન છે એને મેન સમજતા હતા બધા, બરોબર ને? તો કે હવે એ જ યુદ્ધ કરવાની ના પાડે છે, તો હવે શું થશે? તો કે પાંડવો હવે રાજ્યનો ત્યાગ કરી દેશે, એટલે યુદ્ધ કરવાની જરૂરત પડશે નહીં. તો અંદર ને અંદર ખુશ થાય છે કે હવે આપણે જીતી જવાના છે, ચિંતા કરવાની જરૂર નથી, એમ ખુશ થાય છે. આ પ્રકરણમાં સંજય ધૃતરાષ્ટ્ર તેના પુત્રો માટે રાજ્ય ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે ને એનું વર્ણન કરવાનું શરૂ કર્યું. ગઈકાલના અધ્યાયમાં ભગવાન એક શબ્દ પણ બોલ્યા નથી. હવે બીજા અધ્યાયમાં ભગવાન જ્ઞાન દેવાનું ચાલુ કરશે અર્જુનને. એ પણ ક્યારે કરશે એ આપણને હવે અહીંયા ખબર પડશે કે અર્જુનને તેના પોતાના ગુરુ અને પિતામહ સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં કોઈ આવો ભોગ આપેલ છે કોઈએ? ખબર છે તમને આવું? આવી સિચ્યુએશન કોની કોની સાથે થઈ છે કે જેમ અર્જુનજી તેના પોતાના ગુરુ અને પિતામહ સાથે યુદ્ધ કરવાનું જ્યારે કહેવામાં આવ્યું, તો આવી રીતે યુદ્ધ કોના કોના વચ્ચે થયું છે? ખબર છે કોઈને? આપણે હા માતાજી બોલો. પ્રહલાદ અને હિરણ્યકશ્યપ. હરી બોલ. પ્રહલાદજી અને હિરણ્યકશ્યપ. હજી ઉદાહરણો છે આપણે આગળ એવા.
રાવણ અને વિભીષણ રાવણ અને વિભીષણ હા, જો પિતા પુત્ર વચ્ચે થયું હતું, પ્રહલાદ અને હિરણ્યકશ્યપ, છે ને? આપણને બધાને ખબર છે કે શું કામ થયું હતું? શુક્રાચાર્ય શુક્રાચાર્ય શિષ્ય. હા, રાવણ અને વિભીષણ, આપણને એ પણ ખબર છે. તો આ બધું શું સમજાવે છે આપણને? દરેક યુગમાં થઈ રહ્યું છે. ધર્મ અને અધર્મ એની વચ્ચે ફાઇટ થઈ રહી છે દરેક યુગમાં. અત્યારે કલયુગ ચાલે છે તો કલયુગમાં પણ આ થઈ રહ્યું છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે ધર્મ અને અધર્મની વચ્ચે ફાઇટ થઈ રહી છે ને? તો બલિ મહારાજ અને શુક્રાચાર્ય, બ્રાહ્મણ પત્ની. કુટુંબ એટલે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક જ કુટુંબમાં કેવી રીતે હતું તો કે રઘુનાથદાસ ગોસ્વામી, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, લક્ષ્મણજી, ભરતજી, પ્રભુપાદજી, આ બધાની સાથે આવું થયેલું છે, બલિદાન દેવામાં આવેલું છે. અને આની જ ચર્ચા આપણે આજના અધ્યાયમાંથી શીખવાની છે. ઓકે, પ્રકરણ 2 ની ઝાંખી. અર્જુનજી જે નિર્ણય લેવાની ક્ષમતા ખોઈ બેસ્યા છે એ ભગવાનને ક્વેશ્ચન કરશે, અને ક્વેશ્ચન કઈ રીતે કરે છે એ આપણે જીવનમાં ઉતારવાનું છે. નોટપેડ સાથે રાખજો. શરીર અને આત્મા વચ્ચેનું વિશ્લેષણ આપણને ખબર પડશે કે કેવી રીતે આ બધું નિર્માણ કરવામાં આવેલું છે. આપણી ફરજો કઈ છે, નિયત ફરજો આપણને ખબર પડશે કે આપણે અહીંયા આવ્યા તો છીએ પણ આપણે એક્ઝેક્ટલી કરવાનું શું છે આપણને ખબર નથી, તો એ આપણને ખબર પડશે. નિષ્કામ કર્મયોગ કોને કહેવાય છે એ ખબર પડશે. અને મુક્ત આત્માના ગુણો, કે જે આત્મા આપણે કહીએ છીએ ને સ્વર્ગ, તો એ પણ આપણને અહીંયા ખબર પડશે કે સ્વર્ગ શું છે ને શું નહીં. એટલે મુક્ત આત્માના ગુણો. કાલની સિચ્યુએશન ફરીથી યાદ કરી લઈએ કે યુદ્ધના મેદાનમાં બંને સૈન્ય ઊભા છે. એક સાઈડ નારાયણી સેના અને કૌરવો ઊભા છે, એક સાઈડ અર્જુનજી છે, એમના 5 પાંડવો, અને ભગવાન કૃષ્ણ રથ ઉપર વિરાજમાન છે. સિચ્યુએશન છે કે અર્જુનજી ના પાડી રહ્યા છે કે મારે યુદ્ધ નથી કરવું, હતાશ થઈ ગયા છે. અને હવે જે અર્જુનજી કરે છે એ આપણે પણ કરવું જરૂરી છે. 2.7 ખૂબ મહત્વનો શ્લોક છે કે અર્જુનજી જ્યારે નિર્ણય લઈ શકતા નથી ત્યારે એ ભગવાન કૃષ્ણના શરણે જાય છે. શું કરે છે? શરણે જાય છે. આપણા સાથે પણ આવું જ થાય છે. જ્યારે આપણને પણ કાંઈ સમજાતું નથી ને તો આપણે બીજાની હેલ્પ લઈએ છીએ. પણ આપણે કાલે જ ચર્ચા કરી કે આપણે જેની હેલ્પ લઈએ છીએ એ આપણને કેટલું પોઝિટિવલી સમજાવશે આપણને ખબર નથી. તો જેવી રીતે અર્જુનજી ભગવાન કૃષ્ણ પાસે શરણાગત થાય છે ને પછી એને શું લાભ થાય છે ને એ સમજવાનું જરૂરી છે. એટલે આપણને ક્લિયરન્સ મળશે કે આપણે જો ભગવાનના શરણે જશું ને તો આપણા જીવનમાં કયા ચેન્જીસ આવશે. ખૂબ મહત્વનો શ્લોક છે. જ્યારે પણ આપણને એવું થાય કે આપણે કોઈ દુવિધામાં છે, આપણને આન્સર મળી રહ્યો નથી, તો આ શ્લોક બહુ મહત્વનો છે. આ શ્લોક આપણે એ સમયે યાદ કરવાનો છે, બોલવાનો છે, ભગવાનને આરાધના કરવાની છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ બ્રોહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમામ. ત્વામ પ્રપન્નમ. ખૂબ સરસ શ્લોક છે. અહીંયા કહે છે અર્જુનજી કે હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ અનુભવું છું અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠો છું. આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો કે મારે માટે શું શ્રેષ્ઠ છે. હવે હું તમારો શિષ્ય છું અને એક આત્મા તમને સમર્પિત થયો છું. કૃપા કરીને મને સૂચના આપો. જો આપણે પણ જ્યારે આપણી સાથે થઈ રહ્યું છે, કોઈ આને નકારી ના શકે. અત્યાર સુધી આપણને જ્ઞાન નહોતું, ભૂલ આપણાથી જ થાય છે. આપણે ભગવાન પાસે શાની માટે જતા? ભગવાન મને આ અપાવી દો, ભગવાન મને ઓલું અપાવી દો, ભગવાન મને પાસ કરાવી દો, આ બધા બાબતો માટે આપણે ભગવાન પાસે જતા. પણ વાસ્તવિકતા જો આપણે સમજીએ ને તો આ શ્લોક આપણે જીવનમાં ઉતારવા જેવો છે કે ભગવાન પાસે આપણે જ્યારે જઈએ તો શું કહેવાનું છે કે મારી માટે કલ્યાણકારી જે હોય, મારી માટે જે શ્રેષ્ઠ હોય ને એ તમે મને કહો. આપણને નથી ખબર કે આપણી માટે શ્રેષ્ઠ શું છે. કેમ? તો આપણી પાસે એનું જ્ઞાન નથી. ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય તો આપણે એને સમજી શકીએ કે આપણી માટે શ્રેષ્ઠ શું છે, શું નથી. પણ જ્યારે આપણે આગળ જ્ઞાન નથી તે એવા સમયમાં આપણે આવી રીતે કરવું જોઈએ કે ભગવાન પાસે આપણે શું માંગવાનું છે તો કે મારી માટે જે કલ્યાણકારી હોય ને એ તમે મને સમજાવો. આપણે હંમેશા એ માંગવું જોઈએ, ન કે આપણે શું માંગતા હોઈએ છીએ? પૈસા, પ્રોપર્ટી, છે ને,
નામ ફેમ એવું બધું માંગતા હોય છે, તો એ ખોટી બાબત છે અને એનું નુકસાન શું થાય છે એ પણ આપણને આજના અધ્યાયમાં ખબર પડશે. એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે જઈ શકીએ છીએ, ઝૂમ ચેટમાં આપણે એનો આન્સર આપવાનો છે. હવે આપણે જોઈએ કે શ્રેષ્ઠ શિક્ષક કોને કહેવાય, હે ને? આપણે બધાને ટીચર કહે છે, આપણે એમ સમજીએ કે જેની પાસેથી જ્ઞાન મળે એ બધા શિક્ષક, આપણે એમ સમજીએ છીએ. પણ એમાં પણ શ્રેષ્ઠતા કોને કહેવાય? તો અહીંયા આપણે એ ગુણો જોઈએ કે ભગવાને અર્જુનજીને કેવી રીતે તૈયાર કર્યું છે યુદ્ધ કરવા માટે, એમનું જે કર્તવ્ય છે કેવી રીતે પૂરું કરવા એમને કહે છે એ આપણે જોઈએ. અને આપણે જેવી રીતે અર્જુનજી પાસે શ્રેષ્ઠ શિક્ષક તરીકે ભગવાન કૃષ્ણ છે, જો એ જ ભગવાન કૃષ્ણને આપણે આપણા જીવનમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે માની લઈએ તો આપણને પણ શું બેનિફિટ મળે છે એ આપણે અહીંયાથી સમજવાનો પ્રયત્ન કરીએ. તો શું છે, તો કે ભગવાન શું કરે છે, પેલો અધ્યાય આપણે જોયું કે ભગવાન ખાલી સાંભળતા હતા. અર્જુનજી જે કાંઈ પણ કહી રહ્યા હતા સાંભળતા હતા. ભગવાને ક્યારે જ જ્ઞાન આપવાનું શરૂઆત કર્યું નથી. ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણે જાય છે. આ બાબત આપણે સમજવાનું છે કે ભગવાને અહીંયા શું કરેલું છે, તો જ્ઞાન ત્યારે જ આપ્યું છે જ્યારે એ શરણે જાય છે. તો આપણે પણ એમ કહેશું કે ભગવાન મારા માટે કલ્યાણકારી શું છે મને કહો, પણ આપણે એની માટે શરણાગત થવું જરૂરી છે. આપણે શરણાગત થતા નથી અને ભગવાન પાસેથી અપેક્ષા રાખીએ છીએ, બરાબર ને? અહીંયા એક નાનકડું ઉદાહરણ આપણે લેશું આપણા ભૌતિક જગતનું, કે આપણને જ્યારે તરસ લાગે છે તો માટલું આપણા પાસે આવે છે કે આપણને માટલા પાસે જવું પડે છે? ઓબ્વિયસલી જ્યારે પ્રોબ્લેમ આપણો છે, તરસ આપણને લાગી છે તો આપણને માટલા પાસે જવું પડશે પાણી પીવા માટે, માટલું આપણા સુધી નહીં આવે. તો એવી જ રીતે આપણે પણ ભગવાનના શરણે જવું પડશે જો જ્ઞાન જોઈતું હોય તો. જેવી રીતે અત્યારે 53 જણા છીએ આપણે બધા અહીંયા કંઈક ને કંઈક જ્ઞાન લેવા માટે એકત્ર થયા છીએ, તો એ પણ આપણે શરણાગત, આપણે તૈયારી બતાવી ને આપણી કે મારે જ્ઞાન જોઈએ છે, તો આવી રીતે સમર્પિત થવું જરૂરી છે. આગળ છે કે ભગવાન જ્યારે અર્જુનજી આટલા દુવિધામાં હોય છે, આટલી મોટી સમસ્યા છે કે યુદ્ધ કરવાના મેદાન પર રેડી થઈ ગયા છે ને યુદ્ધ કરવાની ના પાડે છે, તો એવી જગ્યા ઉપર પણ ભગવાન શું કરે છે, અર્જુન ઉપર ગુસ્સે નથી થતા કે તારે જો યુદ્ધ નહોતું કરવું તો મને આટલી બધી તૈયારી કરવા શું કામ લગાડી. ભગવાન એવું કહે છે કે ભગવાન એવું નથી કરતા. ભગવાન ગુસ્સો નથી કરતા અર્જુન ઉપર, સ્મિત હાસ્ય આપે છે. આ બધા પોઈન્ટ નોટ ડાઉન કરજો, બહુ મહત્વના છે જીવનમાં. શું કરેલું છે ભગવાને? સ્મિત હાસ્ય આપ્યું છે. એનાથી શું થાય છે કે તમે ક્યારે બી તમારા જીવનમાં એક વાત યાદ રાખજો, જ્યારે કોઈ પણ ગુસ્સે હોય ને તમે એની સામે થોડું પણ સ્મિત હાસ્ય આપશો તો એનો ગુસ્સો તરત ઉતરી જાય છે. આ બધી ભગવાન પાસેની સ્કિલ આપણે થોડી થોડી જીવનમાં ઉતારવી જરૂરી છે. જો આ બધું શીખી ગયા તો પછી આપણને ખબર પડી જાય છે કે કેવી રીતે જીવન જીવવાનું છે. ગુસ્સો કરવાનો જ નથી. ગુસ્સો કરશું તો આપણું નુકસાન થશે. આજના અધ્યાયના છેલ્લા શ્લોકમાં આપણને ખબર પડશે શું નુકસાન થાય છે. તો ભગવાન શું કરે છે, અર્જુનજી ઉપર ગુસ્સે નથી થતા, સ્મિત હાસ્ય કરે છે. અર્જુનજીને એમ થાય છે કે અરે હું આટલો દુવિધામાં છું, આટલું ટેન્શનમાં છું, અને અને તમે સ્મિત કરો છો, તમે હાસ્ય કરો છો. તો ભગવાન પછી કહે છે ને, શું કહે છે, નમી જવાનું પણ તૂટવાનું નથી, જીવનમાં ઉતારવાનું છે. કે કોઈ પણ સિચ્યુએશન આપણા વિરુદ્ધમાં હોય તો આપણે હાર માનવાની નથી. નમી જશું તો ચાલશે પણ હાર માનવાની નથી. નમો પણ તૂટતા નહીં. ભગવાન ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોના જવાબ આપે છે. અર્જુનજીને જેટલા ક્વેશ્ચન છે 45 મિનિટમાં આખી ભગવદ્ ગીતા કહીને સંભળાવી દીધી ભગવાને, જ્ઞાન આપી દીધું 45 મિનિટમાં. તો કે ટૂંકમાં જ બધા પ્રશ્નોના જવાબ આપી દીધા. અને જવાબ આપ્યા તો કેવી રીતે આપ્યા છે, દરેક જવાબ પર જો આપણે ધ્યાન રાખશું, જ્યારે જ્યારે ભગવાનનું વાચ આવે એટલે સમજવાનું કે જ્ઞાન મળવાનું છે. અને કેવી રીતે જવાબ આપ્યા છે ને, જો એના ઉપર આપણે થોડુંક વિચાર વિનિમય કરીએ ને તો આપણને ખબર પડશે કે એ જે જવાબ આપણે જ્યારે જીવનમાં ઉતારીએ છીએ ને તો એનાથી આપણને પ્રોત્સાહન મળે છે. અને આપણે પણ જેમ અર્જુનજી યુદ્ધ કરવા માટે રેડી થઈ ગયા અંતે, એવી રીતે આપણે પણ આપણા જીવનમાં સંઘર્ષ કરવા માટે તૈયાર થઈ જઈએ છીએ. 7મો પોઈન્ટ છે, અર્જુનને વિકલ્પો આપ્યા. એવું નથી કીધું કે હું જેમ કહું છું એમ જ તું કર. ઘણા બધા ઓપ્શન આપી દીધા કે આ બધા ઓપ્શન છે, હવે આમાંથી તને જે અનુકૂળ લાગે ને એ તારે કરવાનું છે. તારા ઉપર કોઈ અનુશાસન નથી કે તારે આમ જ કરવું પડશે. એટલે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે ભગવદ્ ગીતા જીવનમાં એટલા માટે ઉતારવાની છે કે જ્ઞાન આપી દે છે. ભગવાન 18મા અધ્યાયમાં છેલ્લે પણ કહે છે કે અર્જુન મેં તને બધું ગુહ્યતમમાં ગુહ્યતમ જ્ઞાન આપી દીધું છે, હવે તું એના પર ચિંતન કર, મનન કર, અને પછી તારે જેમ કરવું હોય એમ તું કર. તો આ શિક્ષકની શ્રેષ્ઠતા છે કે શિક્ષક કેવા હોવા જોઈએ.
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે, ભગવદ ગીતા કહે છે તો શ્રી ભગવાન ઉવાચ એમ કહેવામાં આવે છે, કૃષ્ણ ઉવાચ એમ કહેવામાં આવતું નથી. શું કામ એવું હશે? તમારે ઝૂમ ચેટમાં લખવાનું છે. આપણે એની ચર્ચા અંતે કરીશું. શરૂઆત કરીએ ખૂબ સરસ અધ્યાયની. અહીંયા આપણે જોઈએ કે 3 તબક્કા છે ભગવાનના, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. સંપૂર્ણ સત્યના 3 પાસાઓને સમજવું બહુ જરૂરી છે. અમુક સમયે આપણને એવું થાય, જો આપણને જે જ્ઞાન હોય ને, આપણે એ જ્ઞાનના બેઝ પર ચાલતા હોઈએ છીએ, બરાબર ને? જેટલું આપણને ખબર હોય આપણે એની સત્યતા માની આગળ ચાલતા હોઈએ છીએ. પણ એ જ્ઞાન ખરેખર યોગ્ય છે કે નહીં આપણને ખબર છે કે નથી ખબર. તો આપણે કેવી રીતે ઓળખી શકીએ? તો જે શાસ્ત્રોમાંથી ઉપાડેલું હોય ને, તો એક તો ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવવું જોઈએ, અથવા તો શાસ્ત્રમાં ક્યાંક એનો ઉલ્લેખ હોવો જોઈએ, તો એ યોગ્ય સમજવું જોઈએ. પણ આપણે એવું માનતા જ નથી. આપણે તો આપણને કોઈ કહે એટલે આપણે તરત એને માની અને પછી જે આપણા આંખોની સામે દેખાય આપણે એને યોગ્ય માનીને આપણે એ બેઝ પર ચાલવાનું શરૂઆત કરીએ છીએ. તો અહીંયા આપણે શાસ્ત્રોનો સંદર્ભ લઈને આ બધું સમજવું બહુ જરૂરી છે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, તો આ 3 તબક્કા છે. બ્રહ્મ એટલે શું છે ખબર છે? બ્રહ્મ એટલે ભગવાનનું તેજ. શું છે? બ્રહ્મ એટલે ભગવાનનું તેજ. અમુક લોકોને એમ લાગે કે આપણે કન્ટિન્યુઅસ મેડિટેશન કરશું તો આપણે બ્રહ્મ, ઘણા બધા કહે ને કે બ્રહ્મમાં વિલીન થઈ ગયા, બ્રહ્મમાં વિલીન થઈ ગયા. તો આ તો ભગવાનનું તેજ છે બ્રહ્મ એટલે. પહેલા તો આપણે એ સમજવું જોઈએ કે બ્રહ્મ એટલે શું છે? ભગવાનનું તેજ છે. પરમાત્મા, કોઈને ખબર છે કે આ સૃષ્ટિનું નિર્માણ કેવી રીતે થયું છે? નવા પાર્ટિસિપેટ, હરે કૃષ્ણ. કોના દ્વારા થયું છે ખબર છે? હરે કૃષ્ણ. ઓકે, એ તો માનવોના પિતા છે, મનુ. બ્રહ્મા દ્વારા. બ્રહ્મા દ્વારા. ઓકે, બ્રહ્માજી દ્વારા. ભગવાન નારાયણ દ્વારા. ઓકે, ભગવાન કૃષ્ણ દ્વારા. હરિ બોલ. ભગવાન કૃષ્ણ એમણે મહાવિષ્ણુને ઉત્પત્તિ કરી. મહાવિષ્ણુના રૂપમાંથી, એટલે આજે આપણા હાથના રૂપોમાંથી દરેક બ્રહ્માંડનું નિર્માણ કર્યું. અને દરેક બ્રહ્માંડનું નિર્માણ કેવી રીતે થયું? તો કે ગર્ભોદક્ષ વિષ્ણુ એના નાભી કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ કરવામાં આવી. જ્યારે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ તો એ બ્રહ્માજીને 14 લોક સોંપવામાં આવેલું છે. કેટલું મોટું લાગે? 3 વિષ્ણુ છે, મહાવિષ્ણુ, બરાબર, ગર્ભોદક્ષ વિષ્ણુ અને શિરોદક્ષ વિષ્ણુ. મહાવિષ્ણુને આપણે કર્ણોદક્ષ વિષ્ણુ તરીકે પણ ઓળખીએ છીએ, છે ને? તો એમણે બ્રહ્માજીની ઉત્પત્તિ કરી અને બ્રહ્માજી આ 14 લોક સંભાળે છે. અને 14 લોકમાં જેટલા પણ જીવ છે, દરેક જીવમાં ભગવાન વાસ કરે છે, દરેક જીવમાં. તો એ જે વાસ કરે છે ને, એ આ ચતુર્ભુજ સ્વરૂપ છે, જેને આપણે પરમાત્મા તરીકે ઓળખીએ છીએ. કેવી રીતે ઓળખીએ? તો કે પરમાત્મા ચતુર્ભુજ સ્વરૂપ, શંખ ચક્ર ગદા પદ્મ વાળું, જેને આપણે શિરોદક્ષ વિષ્ણુ પણ કહેતા હોઈએ છીએ. અને ભગવાન એટલે મુરલી મનોહર વાળું જે સ્વરૂપ છે ભગવાનનું, એ અહીંયા વાત થઈ રહી છે. અને હજી એક બે ઉદાહરણ લઈએ એટલે આપણને ક્લિયરલી સમજાય કે બ્રહ્મ, પરમાત્મા, ભગવાન એટલે શું છે. આપણને બધાને ખબર છે, આપણે સવારે ઉઠીએ એટલે ઘણા બધા લોકો સૂર્યને અર્ઘ્ય આપતા હશે, છે ને? 1 લોટો જળ ચડાવે સૂર્યનારાયણને. તો એ જે સૂર્યનો જે પ્રકાશ આવે છે, જે કિરણ આવે છે, એ કિરણ એટલે શું સમજવાનું છે? કે બ્રહ્મ. આપણે એક ઉદાહરણ લઈએ છીએ એટલે આપણે સમજી રહ્યા છે, બરાબર? તો સૂર્યનો જે કિરણ છે, સૂર્યના કિરણ એટલે શું છે? બ્રહ્મ. આપણે એમ કહીએ છીએ કે સૂર્ય, આપણે અત્યાર સુધી એમ સમજતા હતા કે સૂર્ય એટલે એ બધું છે, પ્રકાશ પણ એ સૂર્ય જ આપે છે. એવું નથી. એ જે સૂર્યનો જે પ્રકાશ છે એ બ્રહ્મ છે. સૂર્યના જે ગોળો છે, જે ધગધગતો હોય છે, એ પરમાત્મા સ્વરૂપ છે. અને એના અંદર જે સૂર્યનારાયણ દેવતા બેસેલા છે, એ ભગવાન છે. આ આપણે સમજવા માટે ઉદાહરણ લીધું છે. હજી એક ઉદાહરણ લઈએ આપણે, તો રેલવે. આપણે બધા રેલવેના પ્લેટફોર્મ પર રાતના સમયે ગયા હોય અને લાઇટ ન હોય અને સામેથી એક રેલવે આવતી હોય, તો સૌથી પહેલા આપણને શું દેખાય? એ રેલવેનું આપણને લાઇટ દેખાય, બરાબર ને? ફોકસ વાળું લાઇટ લગાડ્યું હોય, એ લાઇટ દેખાય તો આપણે શું કહીએ? કે રેલવે આવી રહી છે, અથવા તો ટ્રેન આવી રહી છે. આપણે એવી રીતે બોલતા હોઈએ છીએ. પણ જ્યારે એ નજીક આવે તો પછી શું દેખાય? આપણને એન્જિન દેખાય. અને એન્જિન પછી શું દેખાય? તો કે ડબ્બા દેખાય. તો આવી રીતે આ પ્રકાર છે. અત્યાર સુધી આપણને ખબર નહોતી એટલે આપણે બ્રહ્મ એટલે બ્રહ્માજી સમજતા હતા, તો બ્રહ્મ એટલે ભગવાન સમજતા હતા. ઘણા બધા
કહીએ ને આપણે સાધુ બાવાઓ મેડિટેશન કરતા હોય છે અને એ લોકો શું કહે છે કે અમે બ્રહ્મની પ્રાપ્તિ કરી રહ્યા છે તો બ્રહ્મમાં લીન થઈ રહ્યા છે, તો એ ખાલી ભગવાનનું તેજ છે. આ એટલા માટે સમજવું જરૂરી છે કે આપણું જે આ સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવેલું છે તો આપણે એક લેવલ સુધીનો જ વિચાર કરીએ છીએ, બ્રહ્માજી સુધીનો. પણ જ્યારે આપણને આખી ભગવદ્ ગીતા સમજશું તો ખબર પડશે બ્રહ્માજીના ઉપર પણ હજી અલગ અલગ લોક છે અને એનાથી ઉપર જશું તો પછી ગોલોક વૃંદાવન આવશે જ્યાં ભગવાનનું ધામ છે. અને આ જે 14 લોક છે ને, જે બ્રહ્માજીની પણ વાત થઈ રહી છે, તો બ્રહ્માજીને પણ લિમિટેશન છે, બ્રહ્માજીનો પણ દિવસ કાઉન્ટ કરેલા છે, કે બ્રહ્માજીની આયુ પણ કાઉન્ટ કરેલી છે. એટલે આપણે એ વહેમમાં રહેવાનું નથી કે બ્રહ્મ સુધી જ બધું છે, એનાથી ઉપર ઘણું બધું છે. આપણે કોઈ એક કન્ટ્રીમાં રહીએ છીએ, સમજો આપણે ભારતમાં રહીએ છીએ તો આપણને એમ લાગે ભારત જેટલું આપણે જોયું એટલું જ આપણને લાગે નહીં આટલું જ છે. પણ જ્યારે બહાર જઈએ તો ખબર પડે અરે વિદેશ પણ છે, એનાથી બહાર જઈએ તો ખબર પડે અરે સૃષ્ટિ પૃથ્વી પણ છે, બારે ગ્રહ નક્ષત્ર પણ છે, એનાથી બહાર જઈએ તો હજી ખબર પડે. તો એવી રીતે આ છે બધું. આ એટલું ગુહ્ય જ્ઞાન છે કે આપણે આના ઉપર ચર્ચા કરશું ને તો ચર્ચા પૂરી નહીં થાય આપણી. એટલે આ સમજવું જરૂરી છે કે આ ભગવાનને કેવી રીતે આપણે સમજી શકીએ છીએ. તો બ્રહ્મ એટલે ભગવાનનું તેજ, પરમાત્મા શંખચક્ર ગદા પદ્મ વાળું જે સ્વરૂપ છે, શિરોદક્ષાય વિષ્ણુ એ, અને ભગવાન એટલે મુરલી મનોહર વાળું જે સ્વરૂપ છે એ. ક્લિયર છે અહીંયા? ક્લિયર હોય તો આપણે આગળ વધીએ. કઈ ક્વેશ્ચન નથી ને આમાં? કારણ આજનો અધ્યાય મહત્વનો છે. સમય લાગશે તો ચાલશે પણ અધ્યાય મહત્વનો છે આજનો. કાંઈ ક્વેશ્ચન નથી. ઓકે, ક્લિયર? આગળ વધીએ. હવે આપણને હા. અહીંયા પ્રશ્ન થયો તો કે આ હું કોણ છું. આપણે સ્ટાર્ટિંગમાં ચર્ચા કરી કે હું કોણ છું, શા માટે અહીંયા આવ્યો છું, મારે શું કરવાનું છે, કઈ જ ખબર નથી આપણને. આપણે જેમ જીવન ચાલી રહ્યું છે એમ ચાલવા દઈએ છીએ. સવારે ઉઠીએ, ઓફિસે જઈએ, સાંજે આવે ઘરે થાકીને સુઈ જઈએ, પાછા સવારે ઉઠીએ, ઓફિસે જઈએ, સાંજે આવે સુઈ જઈએ. આજ આપણી દિનચર્યા ચાલુ છે. આમાંથી કઈ નવું ચેન્જીસ છે આપણા જીવનમાં? નહીં. બહુ તો આપણે ક્યાંક બારે ફરી આવીએ 2-4 દિવસ માટે, ક્યાંક કોઈક તીર્થ સ્થળ ઉપર જાય, કોઈ બીજી જગ્યાએ ફરવા જાય અને અલગ અલગ મનોરંજન માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ આપણે ચેન્જીસ માટે. આટલું જ આપણને ખબર હતી અત્યાર સુધી. હવે આપણને જ્ઞાન મળશે ભગવદ્ ગીતાના બીજા અધ્યાય દ્વારા કે હું કોણ છું. આપણે એકબીજાને કેવી રીતે ઓળખતા હોઈએ છીએ? એકબીજાના નામથી ઓળખતા હોઈએ છીએ, અથવા તો એની જે ડિગ્રી હોય એનાથી ઓળખતા હોઈએ છે ને, કે સામેવાળો વ્યક્તિ છે એ ઇન્ટરનેટ ડિઝાઇનર છે, કે સામેવાળો વકીલ છે, કે પોલીસ છે. આપણે પદવી ઉપરથી ઓળખતા હોઈએ, અથવા તો બધાને એક સ્પેસિફિક નામ આપેલું છે, આપણે નામ ઉપરથી ઓળખતા હોઈએ. પણ આ આપણી સાચી ઓળખ છે કે? ફોર એક્ઝામ્પલ, મારું નામ છે આનંદ સાગર ગોવિંદ પ્રભુ, તો શું આ સાચી ઓળખ થઈ ગઈ આનંદ સાગર ગોવિંદ પ્રભુ? ના પ્રભુ. હા, આપણી સાચી ઓળખ શું છે એ હવે આપણને અહીંયાથી ખબર પડે કે હું કોણ છું. તો કે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર સત્ર નમુયતિ. જેમ દેહધારી આત્મા. કોણ છે આપણે? આત્મા. શું કરેલું છે આપણે? તો કે આ દેહને ધારણ કરેલું છે. આજે આપણું પંચતત્વનું બનેલી જે બોડી છે, આપણે આ બોડીને ધારણ કરેલું છે. અને આપણે કોણ છીએ? તો કે આપણે આત્મા છીએ. કોણ છે આપણે? આત્મા છે. અને શું કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી યુવાનીમાંથી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. અને ધીર પુરુષ જે હોય, જેની પાસે આ જ્ઞાન હોય, એ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. કેટલું મોટું આપણને આજે ગૂઢ રહસ્ય મળ્યું કે આપણે આ બોડીના અંદર જે છે ને આત્મા, એ આત્મા ઇમ્પોર્ટન્ટ છે, બોડી ઇમ્પોર્ટન્ટ નથી. સમજો ફરીથી અહીંયા શું થાય છે. દરેક આત્મા કોઈ પણ એક શરીર ધારણ કરે છે, અને જ્યારે એ શરીર ધારણ કરે છે તો એક કહીએ ને આપણે કે તબક્કાઓ છે, 6 તબક્કા છે. 6 તબક્કામાંથી પસાર થાય છે. ધીરે ધીરે મોટો થાય, પછી યુવાન થાય, કુમાર થાય, પછી યુવાન થાય, પછી વૃદ્ધ થાય, અને પછી આપણે કહીએ કે એનું મૃત્યુ થયું. તો એ આપણે જે જાણીએ છીએ મૃત્યુ થયું, તો એ મૃત્યુ નથી, એ આત્મા બીજા શરીરમાં પ્રવેશ થઈ જાય છે. એટલે જે જાય છે શું છે? આત્મા છે. આ જે શરીર છે આ અહીંયા રહી જવાનું છે, આત્મા આપણી જવાની છે. ઇમ્પોર્ટન્સ કોને છે? આત્માને છે.
તમારું આ શરીર કેટલું પણ સારું રહેવા દો પણ એના અંદર આત્મા જ નહીં હોય તો એ શરીર કઈ ઉપયોગનું છે કે કઈ જ ઉપયોગનું નથી. સૌથી મોટો આન્સર આપણને અહીંયા મળ્યો છે કે આપણે કોણ છીએ? તો આપણે આત્મા છીએ. જો આપણે આ સમજીને ચાલશું તો આગળનો આખો અધ્યાય આપણને સમજાઈ જશે. શું આત્માનો નાશ થઈ શકે કે? હવે અહીંયા કીધું છે કે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, તો શું આનો નાશ હશે કે? કોઈ જગ્યાએ એવી રીતે નિશ્ચિત કર્યું હશે કે હવે આત્માનું શું થશે? એવું હશે? શું લાગે છે તમને નવા પાર્ટિસિપેટ? હરે કૃષ્ણ. શું થતું હશે આત્માનું? બીજા આત્મા આત્માનો નાશ પ્રવેશ. થતો નથી. હરે કૃષ્ણ. હા બોલો ઉમંગ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. આત્મા અવિનાશી છે. પ્રવેશ થાય. હા, એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશ થાય છે. તો એને જે સિસ્ટમ આપેલી છે એ કેવી સિસ્ટમ છે ખબર છે? એ સિસ્ટમ આવી છે. આપણે જ્યારે કોઈ મૃત્યુ થઈ જાય તો જે કાર્ડ આપવામાં આવે ને એના પર આ શ્લોક લખેલો હોય છે. આ શ્લોક આપણે હંમેશા યાદ રાખવાનો છે. તો આપણામાં કોઈ દિવસે હું પણ હું મેં કર્યું, મારા લીધે થયું એ નહીં આવે. શું છે? નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈન ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુત. કે આત્માનો ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતું નથી, અગ્નિથી પણ બાળી શકાતું નથી, પાણીથી ભીંજવી શકાતું નથી અને પવનથી સૂકવી શકાતું નથી. હવે આપણે જે પૃથ્વી ઉપર રહીએ છીએ એ જે આપણી બોડી તૈયાર કરેલી છે આ પંચતત્વની છે, 5 તત્વની બનેલી છે અને આત્મા પર એનો કોઈ અસર થતો નથી. જો પાણીથી ભીનું પણ નથી કરી શકાતું, પવનથી સૂકવી પણ નથી શકાતું, શસ્ત્રથી કાપી પણ નથી શકાતું અને અગ્નિથી બાળી પણ નથી શકાતું. આના ઉપરથી આપણને ખબર પડે છે કે આત્માનો કોઈ દિવસે વિનાશ થવાનો નથી, ખાલી એ પરિવર્તન કરે છે. કેવી રીતે પરિવર્તન કરે છે? તો કે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. જેમ આપણા કપડા, આપણે સવારે ઉઠીએ તો અલગ કપડા હોય, પછી જ્યારે ઓફિસ પર જાય તો અલગ કપડા હોય, પાછા ઘરે આવે તો અલગ કપડા પહેરીએ છીએ, કોઈ પ્રોગ્રામમાં જવું હોય તો અલગ કપડા પહેરીએ છીએ. તો આપણે જેવી રીતે આપણા કપડા ચેન્જ કરીએ છીએ ને એવી રીતે આત્મા છે શરીર ચેન્જ કરે છે. સમજજો આ બાબતને. આત્મા છે શું કરે છે? શરીર ચેન્જ કરે છે. તમારા વિચાર ને બધું એની સાથે જઈ રહ્યું છે. ખાલી આજે ભોગ ભોગવી રહ્યું છે. કોણ ભોગવી રહ્યું છે? તો કે આ બોડી ભોગવી રહી છે, ખાલી પંચતત્વ. આપણે અત્યારે ભૌતિક જગતમાં જે લાભ લઈ રહ્યા છે ને આપણે આત્માને કાંઈ એનો ફાયદો થઈ રહ્યો નથી. કારણ કે આપણે જે ભોગ ભોગવીએ છીએ ને એ આ બ્રહ્માંડમાં, આ પૃથ્વી પર જે કાંઈ છે ને એટલા પૂરતું મર્યાદિત છે. શું કામ એટલા પૂરતું મર્યાદિત છે? તો કે જ્યારે આ દેહને છોડી દે છે ને આત્મા, તો એ દેહ ત્યાં જ વિલીન થઈ જાય છે પંચતત્વમાં. ફરીથી એને બાળી નાખવામાં આવે એટલે બધું વિલીન થઈ જાય. તો એનો કઈ ઉપયોગ થાય છે કે નહીં? તો શું બચ્યું? શું શેષ શું બચ્યું? તો કે શેષ આત્મા બચે છે. તો મહત્વ કોને છે? આત્માને છે. એટલે આ આત્મા ઉપર વધારે કોન્સન્ટ્રેટ રાખવું જરૂરી છે કે આત્મા એને આપણે કેવી રીતે સદગતિ પ્રાપ્ત કરાવી શકીએ એ આપણને ભગવદ્ ગીતામાં કીધેલું છે. અને અર્જુનજી જ્યારે કહેતા હતા કે મારે યુદ્ધ નથી કરવું અને આ બધાને મારીને શું લાભ થશે, મને કોઈ આનંદ થવાનો નથી, તો એનો અહીંયા આન્સર આપે છે. શું કે છે? અતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માદુત્થિષ્ઠ કૌન્તેય યુદ્ધાય કૃત નિશ્ચય. શું કે છે? હે કુંતી પુત્ર, કાં તો તું યુદ્ધના મેદાનમાં માર્યો જશે અને સ્વર્ગ ગ્રહો પ્રાપ્ત કરીશ, અથવા તો તું જીતીને પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. તેથી ઉઠ અને નિશ્ચય સાથે લડ. ભગવાન અહીંયા શું કે છે? કે ઉભો થા અને યુદ્ધ કર. શું કામ કે છે એમ? તો કે બે જ કારણ છે. તારામાં જે શંકા છે, તું કે છે કે મને કોઈ આનંદ નથી આ લોકોને મારીને, તો એનો આન્સર આપે છે. શું કે છે? બે જ બાબત થશે. તો એક તો તું યુદ્ધના મેદાનમાં જો માર્યો જઈશ, તું વીર ગતિને પ્રાપ્ત થઈ જઈશ. સમજો ફોર એક્ઝામ્પલ, તો આમે તું શું કરી રહ્યો છે? ધર્મ માટે યુદ્ધ કરી રહ્યો છે ને, તો શું થશે? તો કે તને સ્વર્ગ પ્રાપ્ત થશે. તારું કર્મ સારું છે એટલે તને શું પ્રાપ્ત થશે? તો કે તું સ્વર્ગ પ્રાપ્ત કરીશ. અને જો તું જીતી જઈશ તો શું થશે? તો કે આખા પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. બે જ બાબત થાય. કોઈ પણ દિવસે યાદ રાખવાનું છે કે કોઈ પણ એની બે પાસા હોય, પોઝિટિવ નેગેટિવ. આપણે કહીએ છીએ ને એવી રીતે સવાર સાંજ, દિવસ રાત, ઠંડુ ગરમ. તો આવી રીતે છે આ બધું. ભગવાને બધું મેન્ટેન કરીને મોકલેલું છે, ખાલી આપણે એ ઓળખી શકતા નથી. તો કે છે યુદ્ધ કરીશ ને તો
તો બે જ રીઝન થવાના છે. શું? એક તો જો તું જીતી જઈશ તો આખા પૃથ્વી પર તું એનો આનંદ માણી શકીશ, તું રાજા તરીકે બધું સંભાળી શકીશ શાસન. અને જો યુદ્ધ કરતા કરતા ને મૃત્યુ આવી જાય, તું વીર ગતિને પ્રાપ્ત થઈ જાય, તો પણ શું થશે? તો કે તને સ્વર્ગ મળશે. છે ને? બંને સાઈડ લાભ છે. એટલા માટે તો ઉઠ નિશ્ચયપૂર્વક અને યુદ્ધ કર. આપણે પણ જીવનમાં આ જ બાબત ભૂલી જતા હોઈએ છીએ. આપણે અડધેથી પાછા ફરી જતા હોઈએ છીએ, જેમ અર્જુનજી યુદ્ધના મેદાનમાંથી પાછા જવાની વાત કરતા હતા ને એવી રીતે. તો ભગવાન આ કહે છે કે ડરવાની જરૂરત નથી, તું નિશ્ચય કર અને યુદ્ધ કર. એટલે આપણે પણ આપણા જીવનમાં કોઈ દિવસે ડિપ્રેશનમાં જવાનું નથી. જો અહીંયા બતાડે છે કે બે જ બાબત થશે. જીતી જઈશ તો આખું સામ્રાજ્ય ભોગવીશ, અને બધી કોર તારી રાજા તરીકે ચર્ચા થશે, લોકો યુગો યુગો સુધી યાદ રાખશે. અને જો વીર ગતિને પ્રાપ્ત થઈ જઈશ તો પણ લોકો યુગો યુગો સુધી યાદ રાખશે કે તું ધર્મ માટે થઈને તે તારી બલિદાન આપ્યું. તો બંને જગ્યાએ લાભ તો તારો જ છે ને? એવી જ રીતે આપણા જીવનમાં છે, આપણે પણ વચ્ચેથી ભાગી જતા હોઈએ છીએ. તો એ ભાગી જવાનું નથી. જે જીવન મળેલું છે, ભાગી જવાનું ઇન સેન્સ કે શું? કે આપણે ડિપ્રેશનમાં આવીએ છીએ, પછી ઘણા લોકો સુસાઇડનો વિચાર કરે છે વગેરે વગેરે. તો આ બધા શ્લોક જો આપણને યાદ હોય, ભગવદ્ ગીતા જો આપણને યાદ હોય, તો આપણને ખબર પડે કે ભગવાને કીધું છે ચિંતા કર નહીં, બધું વ્યવસ્થિત જ થવાનું છે. હવે ભગવાન અહીંયા કહે છે કે તારે યુદ્ધ શું કામ કરવાનું છે? કીધું ને આપણે ભગવાન કે ઉઠ, ઉભો થા અને યુદ્ધ કર. તો શું કામ કરવાનું છે ને એ પણ અહીંયા કહે છે. અહીંયા કહે છે કે તારા દુશ્મનો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દોમાં કરશે. જો તું યુદ્ધ કર્યા વગર તું વયો જઈશ તો તું ક્ષત્રિય વર્ણનો છે. ક્ષત્રિય વર્ણનું કામ શું હોય? યુદ્ધ કરવું. શેની માટે? તો રક્ષણ માટે. શેની રક્ષણ? તો કે ધર્મની રક્ષા માટે. અને જો તું એમાંથી પાછો ફરી જઈશ, જો તું યુદ્ધ નહીં કરે, તું અહીંયાથી પાછો વયો જઈશ, તો શું થશે? તો કે તારા દુશ્મનો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દોમાં કરશે કે ડરપોક છે, કે ડરી ગયો, કેવું યુદ્ધ પણ ન કરી શક્યો, અરે સેનાઓને જોઈને જ તો ડરી ગયો અને ભાગી ગયો, અને પોતાને ક્ષત્રિય બતાડે છે. આવી રીતે ઘણા નિર્દય શબ્દોમાં તારું વર્ણન કરશે અને તારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? આપણા સાથે પણ આવી સિચ્યુએશન થાય છે કે આપણે જ્યારે કોઈ બાબત છોડી દઈએ છીએ તો આપણને આવી રીતે કહીએ ને આપણે કે આપણને કહેતા હોય છે કે તે તો કાંઈ કર્યું જ નહીં, તારાથી કાંઈ થઈ નહીં શકે વગેરે વગેરે વગેરે. તો આપણને લાગે ને, વેણ બોલે કોઈ તો આપણને મનને લાગી જાય. તો એટલા માટે કહે છે કે તો એ લગાડવા ન હોય તો આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, ભાગી જવાનું નથી. અહીંયા આપણને ખૂબ સરસ રીતે સમજાવવા માંગે છે. તો ભૌતિક જગત સાથે આપણે એટલા માટે સરખામણી કરીએ છીએ કે આપણા જીવનમાં ઘણા બધા પ્રશ્ન છે, પણ તમે બધા અહીંયા પ્રશ્ન પૂછતા નથી, એટલે પછી હું જ પોતે પ્રશ્ન ક્રિએટ કરીને એનો આન્સર આપવાનો પ્રયત્ન કરું છું. હવે ભગવાન એટલું જ નથી કહેતા કે તું તારું કર્તવ્ય કર્મ કર, પણ કેવી રીતે કરીશ તો એનો શું લાભ થશે ને એ પણ અહીંયા ભગવાન કહે છે. શું કહે છે ભગવાન? ધ્યાનથી સમજજો આ શ્લોક 2.40 સાથે લઈ જવાનો છે, નોટ ડાઉન કરી લેવાનું છે. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. મોટાથી મોટા ભયમાંથી રક્ષણ કરીશ. ક્યારે? કે સ્વલ્પમપ્યસ્ય, સ્વલ્પ એટલે નાનામાં નાનું. ક્યાં? શું? તો કે ધર્મસ્ય, ધર્મના રિલેટેડ જો તું કોઈ કામ કરીશ. શું કે છે? નાનામાં નાનું તું ધર્મના રિલેટેડ જો કોઈ પણ કર્મ કરીશ તો તારું રક્ષણ હું કરીશ. શેમાંથી? તો કે મોટાથી મોટા ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. છે આ પ્રયાસમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી, અને આ માર્ગ પર થોડી પ્રગતિ વ્યક્તિને સૌથી ખતરનાક પ્રકારના ભયથી બચાવી શકે છે. અને અહીંયાથી જ એક વર્ડ આવેલો છે, આપણે ઘણું બધું પિક્ચર જોતા હોય છે, એમાં આવે છે કે રિસ્કે તો ઇશ્કે. અહીંયાથી આવેલું છે. એ બધું ધ્યાનમાં રાખજો કે આપણે જે ભાગી જઈએ છીએ ને, તો ભગવાને કીધું છે તું ઉઠ, યુદ્ધ કર તું, અને રિઝલ્ટ બરાબર મળશે. તું યુદ્ધ તો કર, તૈયારી તો કર, તું તારું નિયત કર્તવ્ય કર્મ તો કર. હા, હવે કર્મની વાત આવે છે ત્યારે પાછું આપણને ક્વેશ્ચન થાય કે આપણે કયું કર્મ કરવું છે. તો એની માટે ભગવાને આગળનો અધ્યાય રાખ્યો છે કે કર્મ કોને કહેવાય, એના પ્રકાર કયા કયા. પણ આ ભગવાન ખૂબ સરસ રીતે સમજાવે છે કે જો તું ધર્મના રિલેટેડ નાનામાં નાનું પણ કોઈ કર્મ કરીશ તો તારું હું મોટાથી મોટા ભયમાંથી રક્ષણ કરીશ. આપણે આનું ખૂબ સરસ ઉદાહરણ ખિસકોલી, આપણને બધાને ખબર છે, જ્યારે પુલ બાંધી રહ્યા હતા શ્રીલંકા બાજુ જવા માટે, તો એ જે પુલ બાંધતા હતા ને, તો એમાં રામ લખીને પથ્થર નાખવામાં આવતા હતા. તો જે ખિસકોલી છે ને, એ ખિસકોલી એ પણ એનાથી જેટલું વજન ઉચકાય એવી રીતે નાના નાના કાંકરાઓ લઈને નાખતા હતા. તો એને જોઈને ઠેકડે ઉડાડતા હતા. ભગવાન શ્રી રામ જોઈ ગયા અને પછી ખિસકોલીને હાથમાં લે છે, એના પર હાથ ફેરવે છે,
અને પછી સમજાવે છે કે નાનામાં નાનું કોઈ પણ ધર્મ માટે અથવા તો ભગવાન માટે કરેલું કર્મ જે છે ને એ કોઈ દિવસે વ્યર્થ જતું નથી. આજે પણ તમે ખિસકોલી જોજો તો એના ઉપર તમને 5 આંગળા દેખાતા હશે એ ભગવાનના છે. એટલે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. તમે કઈ પણ કથા લઈ લો, તમે ગજેન્દ્ર મોક્ષની કથા લ્યો કે તમે પ્રહલાદ મહારાજની કથા લ્યો કે તમે ધ્રુવ મહારાજની કથા લ્યો, તમે કઈ પણ કથા જો લેશો તો તમને ખબર પડશે કે ભગવાન માટે કરેલું કોઈ પણ કર્મ ફેલ જતું નથી. એટલે અહીંયાથી સમજમાં શું આવે છે કે આપણે આત્મા છીએ અને આપણે જો આપણી પ્રગતિ કરવી હોય, આપણે જો હજી સારા યોનિઓમાં જવું હોય, આપણે જો હજી સારું બધું ભોગ ભોગવવા હોય તો એની માટે આપણને શું કરવું પડશે? ભક્તિ કરવી પડશે, ધર્મના રિલેટેડ કર્મ કરવા પડશે, ભગવાન માટે નાના નાના કર્મ કરવાના ચાલુ કરવા પડશે. ભગવાન એમ નથી કહેતા કે આખો દિવસ મારા માટે આપી દે, તું જે કઈ પણ કર્મ કરે છે ને એમાં તું મને રાખી દે, ભગવાન એ કહી રહ્યા છે. તો ખૂબ સરસ શ્લોક છે અને આપણે સાથે લઈ જવાનું છે. આગળ સમજીએ. યાવાનાર્થે ઉત્પાને સર્વાત સંપ્લુતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનતઃ. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે અને તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે, તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. શું કે છે અહીંયા કે તમે જ્યારે કોઈ પણ વેદનું અધ્યયન કરો છો તો આપણે અત્યારે આપણે બધા ભેગા થયા છે શેની માટે થયા છે? તો કે આપણે કંઈક ને કંઈક જાણવા, જ્ઞાન લેવા માટે, જીવનમાં કંઈક સરસ આપણું ઉદ્ધાર થાય ને એની માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, બરાબર ને? તો એ કેવી રીતે થાય? તો કે વેદો દ્વારા. તો કે બધા વેદો આપણે જો વાંચશું ને, નાના નાના જો બધા વેદો વાંચશું તો ઘણો બધો સમય પણ લાગશે. તો અહીંયા એમ કે છે કે જેમ જેમ નાના કુવાથી જેટલા કુવા હોય નાના નાના એ બધા આપણે ભેગા કરીએ તો શું થાય? તો કે વિશાળ જળાશય થઈ જાય. એવી જ રીતે જયારે આપણે નાનું નાનું જ્ઞાન બધું લઈએ છીએ, બરાબર, અને એક સાઈડ ભગવદ્ ગીતા મૂકો ને એક સાઈડ બાકીના વેદો મૂકો, તમે ખાલી ભગવદ્ ગીતાને પણ જીવનમાં ઉતારી લીધી ને તો અહીંયા જે કીધું છે ને વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. વેદોના આશયો એટલે કે જીવનમાં આપણે આવ્યા શું છે એ આપણને ક્લિયર થઈ જાય છે અને આપણે કરવાનું શું છે ને એ આપણને ખબર પડી જાય છે. અહીંયા ચોથા પ્રશ્નનો જવાબ આપી રહ્યા છે, જેમાં કીધેલું કે કૌટુંબિક પરંપરાનો જે પ્રોબ્લેમ થઈ રહ્યો હતો તો એ અહીંયા ક્લિયર થઈ જાય છે કે આપણે નાના નાના બાબતમાં ચેન્જીસ કરવા જોઈએ. નાની નાની ચેન્જીસ કરશું તો એનું મોટું રિઝલ્ટ મળશે. જીવનમાં હંમેશા યાદ રાખવાનું છે, દરેક શ્લોકની પાછળ ભગવાને આપણને કંઈક ને કંઈક શીખવાડેલું છે કે જ્યારે આપણે આપણા જીવનમાં અત્યાર સુધી જે કાંઈ પણ કરતા હતા નો પ્રોબ્લેમ, પણ હવે આપણને જ્ઞાન મળ્યું છે તો ધીરે ધીરે ચેન્જીસ કરવાના ચાલુ કરવાના છે. નાની નાની બાબતો કરવાની છે. તમે એકદમ મોટી કરશો તો નહીં થાય, પણ ધીરે ધીરે નાનું નાનું જો તમે ચેન્જીસ કરશો તો એક દિવસ એવો આવશે કે તમારામાં એ ચેન્જીસ દેખાશે. અને એ જ અહીંયા કહે છે કે તમે જ્યારે ધીરે ધીરે નાનું નાનું જ્ઞાન લેશો અને એને જીવનમાં ઉતારશો તો જેમ એક વિશાળ જળાશય નાના નાના પાણીઓથી, નાના નાના કુવાથી જેમ વિશાળ જળાશય ભરાઈ જાય છે, એવી જ રીતે આપણે પણ આપણા જીવનને એ જ્ઞાનથી ભરી દેશો. અને એનાથી શું થશે? તો કે જે વેદોનો આશ્રય છે, જે વેદોમાં કીધેલું છે કે કેવી રીતે પોતાને આપણે સારા યોનિઓમાં લઈ જઈ શકીએ, કેવી રીતે આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ, એવી જ રીતે આપણે જ્ઞાન દ્વારા એ જીવનમાં ઉતારીને આપણે ધીરે ધીરે ભગવત પ્રાપ્તિ તરફ પ્રયાણ કરી શકીએ છીએ. એટલા માટે અહીંયા સમજાવવામાં આવેલું છે આપણને. સોરી, આગળ વધીએ તો પાંચમો જે ક્વેશ્ચન હતો એનો આન્સર આપણને હવે અહીંયા મળશે. શું કે છે? વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુ નંદન બહુ શાખાય નંતાશ્ચ બુદ્ધયો વ્યવસાય નામ. કેવી છે? તો કે વ્યવસાયિકા બુદ્ધિ છે. આપણી બુદ્ધિ કેવી છે? તો કે વ્યવસાયિકા છે. જો આ માર્ગ પર છે એટલે અત્યારે આપણા બધાની ચર્ચા થઈ રહી છે, આપણે બધા આ જ માર્ગ ઉપર છીએ, બરાબર ને? ભૌતિક જગતમાં તો શું કે છે? દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જો દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ ઘણી શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. આપણે એને સમજીએ, આપણે ભૌતિક જગત સાથે રિલેટ કરીને સમજીએ. ઘણીક વાર આપણને થાય કે હું આ ફિલ્ડ કરી લઉં, ઘણીક વાર આપણને થાય હું આ ફિલ્ડમાં જાઉં, મને અહીંયા નથી ફાવતું ને હવે હું આ જોબ છોડું છું, હું બીજી જોબ કરું છું, ને મને આ નથી ફાવતું ને હવે હું આ જોબ છોડીને બીજી જોબ કરું છું, ને હવે મારે આ ફિલ્ડ નથી, હવે મારે બીજી ફિલ્ડમાં ઓલું કરવું છે. થાય ને આપણાથી? ને હવે હું અહીંયા નથી રહી શકતો, હવે હું બીજી જગ્યાએ રહેવા જાઉં છું, ત્યાં કંઈક નવું જોઉં છું. આને કહેવાય વ્યવસાયાત્મિકા બુદ્ધિ. એટલે શું કે એક એના ઉપર નિશ્ચય નથી, આપણું કન્ફ્યુઝન વાળી સ્થિતિ છે, નિર્ણય લઈ શકતા નથી. ઘડીકમાં એવું થઈ રહ્યું છે આપણને. જે પાંચમો ક્વેશ્ચન અર્જુનજીનું કારણ હતું પાંચમું, કે નિર્ણય નથી લઈ શકતા. તો અહીંયા સમજાય. પણ જેનો દ્રઢ સંકલ્પ છે, જેને ખબર છે કે મારે શું કરવાનું છે, મારે ભગવત પ્રાપ્તિ કરવાની છે, તો મારે ભક્તિ માર્ગ સ્વીકારવો જ પડશે.
ભલે હું ભૌતિક જગતમાં રહું છું, ભલે હું ભૌતિક જગતમાં બધા સાથે સંકળાયેલો છું, પણ મારે કેવી રીતે ભગવત પ્રાપ્તિ કરવી એનો માર્ગ મને ભગવત ગીતા દ્વારા મળેલો છે. અને જો હું એ જ માર્ગ ઉપર ચાલી રહ્યો છું તો 100% મને ભગવત પ્રાપ્તિ થશે. દ્રઢ નિશ્ચય હોય છે. અને અત્યારે આપણે શું કરીએ છીએ ભૌતિક જગતમાં, આપણું દ્રઢ નિશ્ચય હોતું નથી, એટલે ગોલ હોતો નથી આપણો. આપણે બંને સાઈડ સમજ્યા ને. આધ્યાત્મિક લેવલ ઉપર શું, તો આપણને ખબર પડી છે આત્મા છે, અને આત્માએ શું કરવાનું છે, પરમાત્મા એટલે ભગવાનના ધામમાં જવાનું છે, ગોલોક વૃંદાવન. પણ આપણે બધા એટલા વ્યસ્ત છીએ કે આપણને ભક્તિ શું છે, ભગવાન શું છે એ ખબર જ નથી હજી સુધી, છે ને. હવે આપણને ધીરે ધીરે ખબર પડે છે બ્રહ્મા કોને કહેવાય, પરમાત્મા કોને કહેવાય અને ભગવાન કોને કહેવાય. એવી જ રીતે આપણે આને ભૌતિક જગતમાં રિલેટ કરીએ તો ભૌતિક જગતમાં પણ આપણે દ્રઢ નિશ્ચય રાખતા નથી. ઘડીકમાં લાઈન ચેન્જ કરીએ છીએ, ઘડીકમાં જોબ ચેન્જ કરીએ છીએ, ઘડીકમાં પ્લેસ ચેન્જ કરીએ છીએ. આના લીધે આપણા જીવનમાં અડથળા આવે છે અને આપણે એકમાં પણ સક્સેસ થતા નથી. આ સમજવું જરૂરી છે, નોટ ડાઉન કરી લેજો. આગળ વધીએ. આ શ્લોક આપણે બધાએ સાંભળેલો છે અને બધાને અલગ પદ્ધતિ લેવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ આજે જયારે ભગવદ્ ગીતા આપણે સમજશું ને તો એને આપણે યોગ્ય વેથી લેવાનો પ્રયત્ન કરવાનો છે. અત્યાર સુધી આપણને એમ જ ખબર હતી કે કર્મ કર્યા કર અને ફળની ચિંતા નહીં કર, એટલું જ આપણને ખબર હતું. પણ આપણે કોઈ પણ કર્મ ફળ માટે તો કરતા હોઈએ છીએ. આપણને એવો ક્વેશ્ચન થાય ને કે પ્રભુ તમે કહો છો કે આ શ્લોકના પ્રમાણે કે કર્મ કરવાનું છે પણ ફળની ચિંતા નથી કરવાની, તો એ કેવી રીતે પોસિબલ છે? કોઈ પણ કર્મ આપણે ફળ માટે તો કર્મ કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ જોબ પર છે, શું કામ? પૈસા કમાવા માટે. ખાઈએ છીએ, શું કામ? ભૂખ લાગે છે એટલા માટે. તો અહીંયા આપણને રિયલ શું છે એ ખબર પડશે. આ શ્લોક આપણે સમજીએ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભો મા તે સંગોસ્પ કર્મણી. તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે. શું કે છે ભગવાન અહીંયા? તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે, પરંતુ હવે આ પરંતુ પછીનું જે છે ને એ મહત્વનું છે. તને કર્મોના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. અહીંયા ભગવાન આપણને ખૂબ સરળ ભાષામાં સમજાવી રહ્યા છે કે તારે તું જે કાંઈ પણ કર્મ કરે છે હું તને ના નથી પાડી રહ્યો. તને એનો અધિકાર છે, તું કર્તવ્ય કર્મ કર, પણ એના ફળ ઉપર તારો અધિકાર નથી. જો તું એમ માનીશ કે આ મારા લીધે થયું છે કે મેં કર્યું છે તો તારામાં આવશે અહંકાર, હું પણ જે તારું પતનનું કારણ બનશે. એ અહીંયા સમજાવવા માંગે છે. કારણ જો આપણે પણ આપણે એક ઉદાહરણ લઈએ, આપણા બધા સાથે થયેલું છે કે આપણે આખું વર્ષ સ્કૂલમાં જઈએ છીએ, સ્ટડી કરીએ છીએ, એક્ઝામ પીરિયડ આવે છે, આપણે એક્ઝામ દઈએ છીએ, પાસ આઉટ થાય છે. બધા શું કે અરે હું બહુ હોશિયાર છું એટલે હું પાસ થઈ ગયો. બધા આપણને એમ જ કે ને અરે આ બહુ હોશિયાર છે એટલે પાસ થઈ ગયો. એની પાછળ મહેનત કેટલી હતી? તમે પોતે જ સમય આપ્યો, તમારા ઘરવાળાઓ તમને બોલી બોલીને બેસાડતા છે સ્ટડી માટે કે ભણવા બેસ ભણવા બેસ. ટીચરો તમારા ઉપર વર્કઆઉટ કરતા હતા કે તમને કેટલું આવડે છે કેટલું નથી આવડતા. અમુક લોકો ટ્યુશન્સ લગાડ્યા હશે તો ટ્યુશન્સના ટીચરો પ્રયત્ન કરતા હતા. તો આ બધાની મહેનત જ્યારે એક થઈ ત્યારે એનું ફળ મળ્યું છે. અને આપણે શું સમજતા હોઈએ છીએ? અરે હું હોશિયાર છું એટલે થયું. તો એ અહંકાર આવે છે આપણામાં. એટલે ભગવાન અહીંયા સમજાવે છે કે તું તારું કર્તવ્ય કર્મ કર, તને એનો અધિકાર આપેલો છે, પરંતુ એના ફળમાં તારો અધિકાર નથી. તું પોતાને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે એવું આસક્ત એટલે શું કે હું જે કાંઈ કરું છું એના લીધે મને આ બેનિફિટ મળી રહ્યો છે, આપણા લીધે અહીંયા કશું જ થતું નથી. ધ્યાન રાખજો, કારણ આ બોડી ખાલી આ ભૌતિક જગત પૂરતી જ મર્યાદિત છે, એ પણ ખાલી આ પૃથ્વી પૂરતી જ મર્યાદિત છે. એનાથી બહાર જશું તો એને વેલ્યુ 0 છે. વેલ્યુ કોને છે? તો કે આત્માને વેલ્યુ છે. આ સમજજો. અહીંયા હજી એક બાબતથી આપણે સમજવાનું છે. ત્યાં કે છે કે તું પોતાના જાતને કદાપી પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં. અમુક વખતે આપણે હતાશ થઈ જતા હોઈએ છીએ, આપણા મન જેવું નથી થતું ને તો આપણે હતાશ થઈ જઈએ છીએ ને એમ સમજીએ છીએ કે મારી સાથે શું કામ આવું થાય છે. આપણને એવું થતું હોય કે બધું આ મારી સાથે શું કામ આવું થાય છે. આપણે ભગવાન પાસે રડતા હોઈએ છીએ તો ભગવાન અહીંયા એ સમજાવે છે કે તું પોતાની કદી એવું નહીં સમજતો કે આ બધા જે કાંઈ પણ ફળ તને મળી રહ્યું છે તારા કર્મોના લીધે મળી રહ્યું છે. સમજી રહ્યું છે કે તમે એકલામાં ઇન્વોલ્વ નથી. તમારી આજુબાજુનું જે એટમોસ્ફિયર છે ને, તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા ફેમિલી મેમ્બર, તમારા કલીગ્સ, આ બધાનો એમાં થોડો થોડો ફાળો છે. ધ્યાનમાં રાખજો.
જ્યારે આપણે જીવનમાં જીવન જીવતા હોઈએ તો આપણે બધું પોતાને જ સમજતા હોઈએ કે અરે હું તમારી જેવી સંગત છે ને એ પ્રમાણે તમારામાં બધા ગુણ ઉતરતા હોય છે ધીરે ધીરે. એટલા માટે કે છે કે ભક્તોનો સંગ સુકમ જરૂરી છે, એટલા માટે કે છે કે આ જે નેગેટિવિટી વાળી બધી બાબત છે ને એ બધી નીકળી જાય. આગળ વધીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે ને ત્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. ફરીથી સમજો શું કે છે ભગવાન. ભગવાન કહે છે કે જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી, એટલે આપણે જે વિચાર કરીએ છીએ ને, આપણા ઇન્દ્રિય તૃપ્તિની જે વાતો થઈ રહી છે કે ફોર એક્ઝામ્પલ મેં મોબાઈલ જોઈ લીધો તો મને હજી સારો મોબાઈલ જોઈએ છે, મેં ગાડી લઈ લીધી તો મને ગાડી જોઈએ છે, બંગલો જોઈ લીધો મને આ જોઈએ છે, ફરવા માટે જોઈએ છે. આ બધી જ્યારે ઈચ્છાઓ, આ બધી ઇન્દ્રિય તૃપ્તિની છે. અને જ્યારે આ બધી ઈચ્છાઓનો જ્યારે ત્યાગ કરે છે ને ત્યારે એ સંતોષ મેળવે છે. શું કામ? એને એમાં ઈચ્છા નથી, આસક્તિ જ નથી. ખબર છે આ બધું મારું નથી, હું આ પૃથ્વી ઉપર ભૂલથી આવી ગયો છું, મેં જે પાછલા જન્મના કર્મ કર્યા છે એના ભોગ ભોગવવા માટે હું અહીંયા આવી ગયો છું, પણ આ બધું મારા કામનું નથી. અને આપણે હજી એક એક્ઝામ્પલ સાથે સમજવાનો પ્રયત્ન કરીએ. ઘણા બધા બારે રહેતા હશે ઘરથી અલગ, શિક્ષણ માટે કે જોબ માટે, બરાબર, પોતાનું જે હોમટાઉન છે એનાથી બારે રહેતા હશે. તો એ લોકોનું કેવું હોય કે જ્યાં સુધી શિક્ષણ કરે છે ત્યાં સુધી ત્યાં બીજી જગ્યા પર રહે, કોલેજ વગેરે હોય ત્યારે, અને જ્યારે પૂરું થઈ જાય પાછા પોતાના ઘરે આવી જાય. સેમ એસ આપણું થયું છે. આપણે બધા ભગવાનના અંશ છીએ, આપણે જવાનું છે ગોલોક વૃંદાવન, પણ આપણાથી એવા કંઈક કર્મ થઈ ગયા છે જેના ભોગ ભોગવવા માટે આપણે અત્યારે પૃથ્વી તળ પર આવેલા છે. જ્યારે આપણું અહીંયાનું કર્મ પૂરું થઈ જશે ત્યારે આપણને જે પ્રમાણે આપણે કર્મ કરશું એ પ્રમાણેની આગળની યોનિ અને એ પ્રમાણે આગળનું આપણને સ્ટ્રક્ચર મળશે. જે 14 લોક છે એમાંથી કોઈ એક લોક મળશે આપણને. હવે જો એ સુધારવું હોય તો એની માટે આપણને અહીંયા શ્લોક મહત્વનો છે કે આપણે તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરવો જોઈએ. જેની ઇન્દ્રિય ઈચ્છાઓનો, કે મારી પાસે મોબાઈલ છે, મને ખબર છે આ મોબાઈલથી પણ મારો કોલ અને બાકીની બધી બાબતો થવાની છે, અને હું જો સારામાં સારો મોટા કંપનીનો મોબાઈલ લઈશ મોંઘો દાટ તો એનાથી પણ મારું એ જ થવાનું છે. તો હું શું કામ મારી ઈચ્છાઓને વિકસિત કરું? કારણ કે ઈચ્છા એવી બાબત છે, નોટ ડાઉન કરજો, બહુ મહત્વનું છે આ સમજવું. ઈચ્છા એવી બાબત છે કોઈ દિવસે પૂરી થતી નથી, ધ્યાનમાં રાખજો. એકવાર ઈચ્છા થઈ એક વસ્તુ લેવાની, તમે 4 દિવસે મોબાઈલ લાવશો, 5મા દિવસે કયાક તો ખૂણામાં પડ્યો હશે, તમે ધ્યાન બી નહીં આપો. નવો નવો હશે ત્યારે તમે હાથમાં રાખશો, વિડીયો કાઢશો, ફોટો કાઢશો, અને જેવો જૂનો થશે ને તમે એને મૂકી દેશો, બીજું વર્ઝન કયું છે આવવા દે બાબા. દરેક બાબતમાં એવું છે, ગાડી હોય, કયું પણ બાબત આ ભૌતિક જગતમાં તમારી ઈચ્છા કોઈ દિવસે પૂરી થવાની નથી. જ્યારે એક ઈચ્છા પૂરી થશે ને તો બીજી તૈયાર હશે, ત્યારે એ પૂરી થશે ને બીજી તૈયાર હશે. એટલે અહીંયા કહે છે કે ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરવો જરૂરી છે. જ્યારે તમે ઈચ્છાઓનો ત્યાગ કરશો ને તો તમે સંતુષ્ટ રહેશો, તો તમે દુઃખી નહીં થાવ. એટલે અહીંયા કીધું છે ભગવાને, ખૂબ સરસ રીતે આપણને જ્ઞાન આપ્યું છે, આપણે સમજવું જોઈએ. કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે અને વ્યક્તિના પતનનું કારણ બને છે, આ પણ સમજવું બહુ જરૂરી છે. તો બધી સમસ્યાનું મેઇન જડ શું છે? તો કે આપણી ઈચ્છાઓ, ઇન્દ્રિય તૃપ્તિનો સાધનો જે કાંઈ પણ છે એ, બરાબર ને? આપણી ઇન્દ્રિય, આંખ, નાક, કાન, એને જે ગમે, એને જે ભાવે, જીભને જે ભાવે એ પ્રમાણે આપણે ખાવાનો પ્રયત્ન કરીએ છીએ. તો એના લીધે આપણું શું નુકસાન થાય છે ને? ઇન્દ્રિયોના લીધે બધું નુકસાન થાય છે. કારણ કે ઇન્દ્રિયોના લીધે શું થાય છે? તમને 14 લોક અને 84 લાખ યોનિઓમાં ભટકવું પડે છે. શેના લીધે? તો કે આ પંચતત્વની આ જે બોડી છે ને એને તૃપ્ત કરવા માટે. જ્યારે કે આમાં આત્માનો તો કઈ રોલ જ નથી. આત્માનો રોલ છે કે નથી? તમે કહો પ્રભુ આત્માનો તો રોલ છે ને, પણ આત્માનો રોલ ક્યાં આવ્યો આમાં? તમે ઇન્દ્રિયથી જોવો છો એટલે તમે જ્યારે જોવો છો તો તમને સરસ લાગે છે, જોવો છો પછી તમે ચિંતન કરો છો એટલે તમે મન અને બુદ્ધિને પ્રેરિત કરો છો. મન બુદ્ધિ પ્રેરિત થાય છે એટલે તમે શું કરો છો? તમારા હાથ પગને અલગ અલગ એક્ટિવિટી કરીને તમે હાસિલ કરવાનું કરો છો. હવે આમાં તમારે કહેવાનું છે કે આમાં આત્માનો ક્યાં રોલ આવ્યો? આવ્યો કઈ રોલ આમાં આત્માનો? આત્માનો કઈ જ રોલ નથી. ભોગવવું કોને પડે છે? કે આત્માને. જ્યારે કે આત્માનામાં કઈ જ રોલ નથી. તો અહીંયા ખૂબ સરસ રીતે આપણને આ શ્લોક આપણે સાથે લઈ જવાનો છે અને આ સમજવું બહુ જરૂરી છે. જો આ સમજી ગયા ને તો તમને કોઈ દિવસે ક્રોધ નહીં આવે અને તમારા ઇન્દ્રિય ઉપર કંટ્રોલ આવી જશે. તમે સંતોષી વ્યક્તિ થઈ જશો જો આ 2 શ્લોક સમજી લીધા તો. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામ
કામાત ક્રોધોభిજાયતે. ઇન્દ્રિયોના પદાર્થોનું ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રત્યેક આસક્ત ઉત્પન્ન કરે છે. એટલે આપણે કોઈ બી બાબત જોઈ જઈએ છીએ તો શું થાય છે, આપણને એને મેળવવાની આપણી તૈયારી ચાલુ થઈ જાય છે. અને હવે મેં જોયું છે ને, મને આ તો બહુ ગમે છે, હવે તો મારે આ લેવું છે. પછી આ ભૌતિક જગતની બધી બાબતોમાં આવે છે. કોઈ એક સ્પેસિફિક માટે ચર્ચા નથી થઈ રહી કે કપડા કે ગાડી કે મોબાઈલ કેવું નહીં, બધું આ ભૌતિક જગતમાં જે કઈ છે ને એની અહીંયા ચર્ચા થઈ રહી છે. કે શું થાય છે, ઇન્દ્રિયોને ગમે છે, જોઈ જાઓ છો, સાંભળી જાઓ છો, સૂંઘી જાઓ છો, ટેસ્ટ લાગે છે, એટલે આપણે શું થાય છે, તરત એનો વિચાર કરે છે, અરે મને ભાવ્યું, મને ભાવ્યું, હવે મને આ જોઈએ છે, મને આ જોઈએ છે. તમે તરત ચિંતન કરો છો અને શું થાય છે, આ શક્તિ ઉત્પન્ન થાય છે કે નહીં, હવે તો મને જોઈએ જ. પછી આપણને થાય બેચેની, જ્યાં સુધી આપણને મળે નહીં ત્યાં સુધી. આ સમજી જજો, બહુ મહત્વનું છે કે જ્યાં સુધી આપણને કોઈ વસ્તુ મળતી નથી ને ત્યાં સુધી જ આપણને એનું એટ્રેક્શન હોય છે. જ્યાં સુધી કોઈ વસ્તુ આપણને મળતી નથી, જે આપણને ગમેલી છે, એ જ્યાં સુધી મળતી નથી ત્યાં સુધી જ આપણને એનું એટ્રેક્શન હોય છે. જે દિવસે મળી ગઈ ને એ દિવસે એની વેલ્યુ 0. શું થઈ જાય છે, એની વેલ્યુ 0. આ યુથ માટે બહુ મહત્વનું છે. આપણને કોઈ પણ બાબત માટે એટ્રેક્શન હોય છે. આપણે શું કરીએ છીએ, જ્યાં સુધી એ વસ્તુ આપણને મળતી નથી ત્યાં સુધી આપણે પ્રયત્ન કરતા રહીએ છીએ. અને જે દિવસે એ આપણને મળી જાય છે એના બીજા દિવસે એની વેલ્યુ 0. આપણની સામે જોતા પણ નથી. અને આ બધાના અનુભવ હશે એટલે હું તમને વ્યવસ્થિત રીતે સમજાવું છું, સમજી જજો. તો અહીંયા આપણને કહે છે કે ઇન્દ્રિયોના પદાર્થોનું ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન કરે છે. અને આવી આસક્તિમાંથી વાસનાનો વિકાસ થાય છે, ભોગ ભોગવવાની ઈચ્છાઓ થાય. અને પછી જ્યારે ભોગ ભોગવવા ન મળે, જ્યારે આપણા મન જેવું ન થાય તો શું થાય છે, તો કે વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. આપણા મનના વિરુદ્ધમાં કઈ જાય એટલે તરત આપણને ક્રોધ ઉત્પન્ન થાય. તમે જોજો, માણસો નિહાળવા હોય તમારે તો એનો આ એક પોઈન્ટ છે, અહીંયાથી આપણે લઈ શકીએ એ પોઈન્ટ કે તમે સામેવાળી વ્યક્તિના મનના વિરુદ્ધ બોલીને જોજો. જો એના મનના વિરુદ્ધ બોલ્યા પછી પણ જો એ તમને સપોર્ટ કરતી હોય ને તો એ જેન્યુઅન વ્યક્તિ છે. જો તમે એના વિરુદ્ધમાં જાય અને તમને થોડું પણ રિએક્શન આપે ને તો સમજવાનું કે આ કામનું નથી. કારણ કે કોઈ પણ વ્યક્તિને એટલું જ ગમે કે તમે એની વાહ વાહ ક્યાં કરો છો. દરેક વ્યક્તિને જ પસંદ હોય. તમે જો એને થોડુંક પણ રોકવાનું ટોકવાનું ચાલુ કરશો તો એને પસંદ હશે નહીં, તરત એ ક્રોધમાં આવી જશે. જો ક્રોધમાં આવી ગયો તો સમજી જવાનું કે આ આસક્ત વ્યક્તિ છે, આપણા કઈ કામનો નથી, આનો કઈ મન ઉપર કંટ્રોલ નથી. અને અહીંયા આપણને ખૂબ સરસ રીતે સમજાય છે કે જ્યારે વાસનાનો વિકાસ થાય છે ત્યારે વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ફોર એક્ઝામ્પલ, આપણને એકાદો મોબાઈલ પસંદ હોય અને આપણને મોબાઈલ ન મળે તો આપણી ચીડચીડ થાય. આપણને કંઈક ખાવું હોય એ ખાવા ન મળે તો આપણી ચીડચીડ થાય. આપણને કંઈક હાસિલ કરવું હોય એ હાસિલ ના થાય તો આપણી ચીડચીડ થાય. તો ચીડચીડ શેના લીધે થાય છે, એ ઈચ્છા થઈ નથી રહી ને આપણે પૂર્ણ, એટલે આપણને એ થાય છે. અને જ્યારે ગુસ્સો આવી જાય છે તો હવે ગુસ્સાના લીધે આપણું સૌથી મોટું શું નુકસાન થાય છે ને એ અહીંયા આપણને સમજાવે છે. ક્રોધાત ભવતિ सम्मोह, सम्मोह સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. શું કે છે કે તમે જ્યારે કોઈ બાબત જોઈ જાઓ છો તો તમે એનું ચિંતન મનન કરો છો અને એનાથી શું થાય છે તો કે વાસના ઉત્પન્ન થાય છે. અને જ્યારે વાસના ઉત્પન્ન થાય છે ને પૂર્ણ નથી થતી તો ક્રોધમાં એનું પરિવર્તિત થઈ જાય છે. હવે જ્યારે ક્રોધમાં આવી જાય છે તો શું થાય છે, ક્રોધમાં આવવા પછી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે અને ભ્રમણામાંથી સ્મૃતિની ભ્રમણા વહી જાય છે. જ્યારે સ્મૃતિ ભ્રમિત થાય છે ત્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે. અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે વ્યક્તિ ફરીથી સંસારના કૂપમાં પડી જાય છે. આ બાબત આપણે અહીંયાથી સમજવાની છે કે જ્યારે જો હવે તરત તો આપણો ગુસ્સો શાંત નહીં થાય, આપણને તરત તો ગુસ્સા ઉપર કંટ્રોલ લેતા નથી આવડતું. અત્યાર સુધી જ્ઞાન નહોતું પણ હવે જ્ઞાન મળી રહ્યું છે. તો નોટ ડાઉન કરવાનું છે કે જ્યારે આપણને ગુસ્સો આવી જાય છે ત્યારે કોઈ નિર્ણય લેવા જોઈએ નહીં. જો ગુસ્સામાં કોઈ નિર્ણય લેશો તમે તો એ તમારો નિર્ણય રોંગ જ રહેવાનો છે. શું કામ રોંગ રહેશે? ભગવદ્ ગીતાના 2 અધ્યાયના 63મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે ક્રોધાત ભવતિ सम्मोह, જ્યારે તમને ક્રોધ આવી જાય છે તો ભ્રમણા ઉત્પન્ન થાય છે. અને ભ્રમણા ઉત્પન્ન થાય છે તો શું થાય છે, બુદ્ધિ કામ કરતી નથી. આપણે ગુસ્સામાં હોય તો આપણને ખબર છે આપણે કોને શું બોલી દેતા હોઈએ છીએ, ધડધડ આપણે બોલીને પૂરા થઈ જઈએ છીએ. પછી આપણે જ્યારે ચિંતન કરતા ને તો આપણને હું કંઈક વધારે જ બોલી ગયો, અરે મારે આવું નહોતું બોલવું જોઈતું. પછી આપણે જ આપણા અંદર વિચાર કરતા હોઈએ આવી બધી બાબત. તો એ ક્રોધમાં જ્યારે હોય ને ત્યારે આપણું નુકસાન થાય છે. શું નુકસાન થાય છે, તો ક્રોધમાં આપણે કોને શું બોલી જઈએ છે ને એ ખબર નથી પડતી. કેમ? તો આપણી બુદ્ધિ ત્યારે ઠેકાણે હોતી નથી.
ગુસ્સામાં ને ગુસ્સામાં બુદ્ધિ આપણી ભ્રમિત થઈ જાય છે, અને જ્યારે બુદ્ધિ ભ્રમિત થાય છે ને ત્યારે આપણે સંસારના કૂપમાં પડી જાય છે. એટલે કેવું સમજવાનું છે? ત્યારે આપણે આપણું નુકસાન કરી લઈએ છીએ, આ ભૌતિક જગતમાં પણ અને આધ્યાત્મિક જગતમાં પણ. એટલે તમે જોજો, મોસ્ટ ઓફ ધી ટાઈમ તમે જ્યારે પણ કોઈ ઇસ્કોનના ડિવોટીસ જે વ્યવસ્થિત જ્ઞાન અને એની સાથે પરિપૂર્ણ હોય છે, તમે જો ને કોઈ દિવસે ગુસ્સો નહીં આવે, કોઈ દિવસે ક્રોધ કરતા નહીં દેખા. તમે એને કેટલું પણ બોલી લો, કાંઈ પણ, અને આના ઘણા બધા ઉદાહરણ છે. તમે ચૈતન્ય મહાપ્રભુની જો લીલા વાંચો, તમને ખબર પડે કે કેવું કંટ્રોલ છે. આવું કંટ્રોલ આપણામાં હોવું જરૂરી છે. ભાગવતમ, આપણા ભાગવતમના ક્લાસ ચાલે છે, તમે જો એમાં જોડાઓ તો તમને ખબર પડે. આ બધી બાબતો છે ને આપણને ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ, આ બધી જે બુક છે ને આ બધી બહુ મહત્વની છે જીવનમાં. અને આમાંથી ખાલી વાંચવા પૂરતું મર્યાદિત નથી, તો આને જીવનમાં ઉતારવાનું જરૂરી છે. ત્યારે આ બધું આપણે ધીરે ધીરે આ બધું લઈશું ને. ભક્તિ રસામૃત સિંધુ ખૂબ જ સરસ છે, વસાવવી જોઈએ, વાંચવી જોઈએ, જીવનમાં ઉતારવું જોઈએ. ઘણી બધી બાબતો છે ભક્તિ રસામૃત સિંધુમાં તો. અને જેને સાચે આ ભવમાંથી નીકળવું છે ને એને તો ભક્તિ રસામૃત સિંધુ જોઈએ જ એની પાસે. એને તો નિત્ય એનું વાંચન રાખવું જોઈએ. એટલે અહીંયા આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે કે ક્રોધમાં આપણે ઘણીવાર ને જ્યારે પણ ક્રોધ આવે છે ત્યારે આપણે નિર્ણયો ખોટા જ હોય છે ને. તો ઇન્દ્રિયો સાથેનું આપણું જે જોડાણ છે કેવી રીતે છે અહીંયા આપણે સમજીએ કે ઇન્દ્રિયોના પદાર્થ પર કોઈ બાબત આપણે જોઈ જઈએ છીએ, જ્યાં સુધી આપણને મળતું નથી ત્યાં સુધી આપણે એનું ચિંતન કરતા હોઈએ છીએ, ભોગ ભોગવવા માટે પ્રયત્ન કરીએ છીએ. ભોગ ભોગવવા મળતો નથી તો આપણને આવે છે ક્રોધ. આપણા મનના વિરુદ્ધ કાંઈ થાય એટલે આપણને આવે છે ક્રોધ. ક્રોધ આવવાથી શું થાય છે? ભ્રમણા, સ્મૃતિ વહી જાય છે આપણી. અને સ્મૃતિ વહી જાય છે તો ન કરવા જેવા કામ આપણાથી થઈ જાય છે, જેના લીધે આપણને આખું જીવન આપણે એને કોસતા રહીએ છીએ અને વિચાર કરતા રહીએ છીએ કે અરે મેં આ ભૂલ ન કરી હોત તો મારું નુકસાન ન થાત, અથવા તો મારો સમય બરબાદ ન થાત. યુવાઓ માટે ખાસ કરીને આ બધું સમજવું ખૂબ જરૂરી છે. આપણે જોયું આજના અધ્યાયમાં કે કરુણા એટલે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આપણને ખબર પડી ગઈ કે આપણે અહીંયા કશું જ કરતા નથી. આજે પંચતત્વ છે એ બધું કરી રહી છે, ભોગવવું આત્માને પડે છે. કોને પડે છે? આત્માને. એટલે મહત્વ આત્માને આપવાનું છે, ના કે આ શરીરને. હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. સેકન્ડ હતું કોઈ આનંદ નથી તો ભગવાન કહે છે ઊઠ ઉભો થા અને યુદ્ધ કર. શું કામ? તો કે બેસ્ટ થશે, એક તો સ્વર્ગમાં જઈશ, કાં તો પછી રાજ્યનો ભોગ ભોગવીશ. એવી જ રીતે આપણી માટે છે કે આપણને કીધું છે નિત્ય કર્મ કરવાનું છે તારે, પણ ફળની ઈચ્છા રાખવાની નથી કે તને સ્વર્ગ મળશે કે તું રાજ્ય મળશે. પણ તું તારું જો નિયત કર્મ કરીશ તો તને ફળ. તો ભગવાને કીધું છે નેહા વિક્રમના આસુસ્તિ પ્રત્યવાયન વિદ્યતે સ્વલ્પમ અભ્યસ ધર્મક્ષેત્રાયતે મહતો ભયાત. કીધું છે ને કે ભક્તિ પ્રવૃત્તિ આપણે જ્યારે કરીએ છીએ તેમાં કોઈ પણ પાપ ગણાતું નથી. કેમ? તો આપણે ભગવાન માટે કરીએ છીએ. આપણે જ્યારે ઘરમાં હવન, પૂજા અર્ચના કરાવીએ છીએ તો ત્યારે આપણને લાસ્ટમાં પાણી મુકાવે, હાથમાં આચમન મુકાવે, અને પછી એક મંત્ર છે, મંત્ર બોલીને કે પછી પાણી મૂકવાનું અને કહેવાનું કે કૃષ્ણ અર્પણ મસ્તુ. એટલે શું? જે પૂજા કરી બધી કૃષ્ણને અર્પણ, બધું તારું છે અને તને જ અર્પણ. તો આપણે હંમેશા આ વૃત્તિ રાખવાની છે કે અહીંયા મારું કશું જ નથી, હું ભગવાનનો છું, ભગવાન મારા છે, અને બધું ભગવાનને અર્પણ. જો આ પ્રવૃત્તિ તમે રાખશો તો કોઈ દિવસે તમારાથી પાપ થવાની શક્યતા રહેશે નહીં, અને પાપ નહીં થાય તો તમને ફરી પાછું આ જન્મ મૃત્યુના ચક્કરમાં આવવું પડશે નહીં. જે અત્યારે તમે અટકાઈ ગયા છો, જેમાં તમને દુઃખ વધારે મળી રહ્યું છે અને સુખ ક્ષણિક મળી રહ્યું છે. દરેક વ્યક્તિ માટે લાગુ છે આ, કયા પણ એજ માટે લાગુ છે કે તમારે મહેનત વધારે કરવી પડી રહી છે, તમારા જીવનમાં દુઃખ વધારે છે, સુખ બહુ ક્ષણિક છે. અને જો તમારે આને જો ચેન્જ કરવું હોય તો એની માટેનો આ એક જ માર્ગ છે, ભક્તિ માર્ગ. જો તમે ભક્તિ માર્ગ સ્વીકાર કરશો તો તમારા જીવનમાં ધીરે ધીરે ચેન્જીસ કેમ આવે છે 18મા દિવસ સુધી તમને ક્લિયર થઈ જશે. વર્ણાશંકરને રોકવા માટેના આપણે પોઈન્ટ્સ જાણ્યા. એના પછી અનિર્ણયતા, એના માટેનું પણ પોઈન્ટ જોયું આપણે કે નિશ્ચય કેવી રીતે કરવાની છે, ભગવાનની સેવા કેવી રીતે કરવાની છે. આ દરેક બાબતનું આપણે આજના અધ્યાય દ્વારા જ્ઞાન લીધેલું છે. તમે બધા મને શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, સદગુરુદેવ કી જય.
હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ રામ કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ હરે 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 રામ. રામ હરે રામ પ્રભુજી રામ રામ હરે